નમસ્કાર. ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો અને ઘણા બધા વિસ્તારોમાં ગઈકાલે ભારે વરસાદ પડ્યો. હજુ પણ 2 દિવસ વરસાદ પડે તેવી સંભાવના છે. સ્ક્રીન પર તમને દેખાતું હશે, પરેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશભાઈ, પહેલા તો જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં કેમ વરસાદ નથી પડ્યો? કારણ કે ઘણા બધા લોકો કોમેન્ટ કરીને મને કહે છે કે બેન, તમે તો કહેતા હતા ભારે વરસાદ પડવાનો છે. ચોક્કસથી ભાઈ, આમ તો આપણે સંપૂર્ણ વાત સમજવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે આપણે જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું છે પૂર્ણ થઈ ચૂક્યું છે, હવે બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે. જૂન મહિનાની જે છેલ્લી તારીખો હતી એટલે કે 28, 29 અને 30 જૂન, આ દિવસોની અંદર જૂન મહિનાનો સૌથી વધારે વરસાદ છે એ છેલ્લા 3 દિવસ દરમિયાન નોંધાયો હતો. એ પછી 1, 2 અને 3 જુલાઈ, એ જે જુલાઈ મહિનાના શરૂઆતના દિવસો હતા, એમાં પણ રાજ્યની અંદર સારો વરસાદ નોંધાયો હતો. પણ બની શકે કે રાજ્ય છે એ વિસ્તારની દ્રષ્ટિએ મોટું છે, દર વખતે એવું બનતું હોય છે. એમાં આ વર્ષે 2024 ની અંદર પહેલો કિસ્સો નથી, દર વર્ષે એવું બનતું હોય કે 2 થી 5% અથવા તો 7% વિસ્તાર છે એ રાજ્યના વરસાદથી વંચિત રહી જતા હોય છે. કેમ કે રાજ્ય મોટું છે, વરસાદી સિસ્ટમો છે એ જે રીતે પસાર થતી હોય એની અંદર અમુક વિસ્તારો છે બાકાત રહેતા હોય. મોટાભાગના કેસમાં જોવા જઈએ તો જે બે તરફથી આપણે વરસાદ આવતા હોય, એક તો અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમ બને અથવા તો બંગાળની ખાડીની અંદરથી લો પ્રેશર આવતા હોય છે. જ્યારે બંગાળની ખાડીનું લો પ્રેશર આવે છે, મોટાભાગે એવું બનતું હોય છે કે એ લો પ્રેશર છે મધ્યપ્રદેશ સુધી ઉત્તર પશ્ચિમની ગતિ કરે અને મધ્યપ્રદેશથી પછી ઉત્તર પૂર્વની ગતિ કરતું હોય છે. જનરલી એનો એ વેધરના ચાર્ટ મુજબનો ટ્રેક છે, એટલે એ પછી આગળ નીકળી જાય એટલે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોને લાભ મળતો હોય છે. સૌરાષ્ટ્ર અને કચ્છ સાથે પશ્ચિમ બનાસકાંઠા હોય અથવા તો જે પાટણ જિલ્લો છે એને ઓછો લાભ બંગાળની ખાડીના વરસાદનો મળતો હોય છે. જોકે આ વર્ષે બંગાળની ખાડીને કારણે કોઈ વરસાદ છે એ રાજ્યની અંદર નોંધાયો નથી. અત્યાર સુધી જે જુલાઈ મહિનાનું પહેલું અઠવાડિયું પૂરું થયું ત્યાં સુધીમાં જે વરસાદો નોંધાયા છે એ અરબ સાગર અને જે ઘણી બધી યુએસી કહેવાય અથવા તો જે શિયર ઝોન હતા જેને કારણે આપણે વરસાદો નોંધાયા છે. મોટાભાગે અરબ સાગરનું પ્રેશર હતું, એટલે અરબ સાગરના પ્રેશરને કારણે જે વરસાદો નોંધાયા છે જેને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે આ વિસ્તારોની અંદર આની તીવ્રતા વધારે રહી છે. હા, એક ચોક્કસની વાત છે કે 3 જુલાઈ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારો એટલે કે રાજ્યના જે છેલ્લો જિલ્લો કવર કરે છે બનાસકાંઠા જિલ્લા સુધીના તમામ વિસ્તારોને 3 જુલાઈ સુધીમાં નૈઋત્યના ચોમાસાએ કવર પણ કરી લીધું છે. મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ ચુક્યો છે. પણ મેં આપને જણાવ્યું કે 2-5% કે 7% વિસ્તારો બાકાત રહેતા હોય છે, એવી જ રીતે આ વર્ષે પણ જે વરસાદો પડ્યા જેમાં ખાસ કરીને યુએસી અને શિયર ઝોનને કારણે જોવા મળ્યા છે. જે શિયર ઝોન છે અત્યારની વાત કરવા જઈએ તો આ જે છેલ્લા અઠવાડિયામાં જે શિયર ઝોન હતો એ 850 HPA લેવલ હતો. અને પાયલભાઈ, એ શિયર ઝોન છે ને એ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર થઈ અને કચ્છના અમુક ભાગોને કવર કરતા અરબ સાગર સુધી લંબાયેલો હતો, જેને કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદની તીવ્રતાઓ વધારે જોવા મળી. ખાસ કરીને જે બાકાત રહી ગયા હોય એની અંદર મોરબી જિલ્લાના અમુક ગ્રામ્ય વિસ્તારો છે, બનાસકાંઠાના થરાદ તાલુકાના અમુક વિસ્તારો છે, હારીજ તાલુકો છે અથવા તો સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ગ્રામ્ય વિસ્તારો છે એ વરસાદથી વંચિત છે. હજુ ત્યાં કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ જોવા મળ્યું નથી, આ વાત ચોક્કસ છે. જોકે આ વરસાદ એના માટે લેટ કહેવાય 2-5% વિસ્તારો માટે, પણ એને હવે નવો રાઉન્ડ જે 17 તારીખથી થશે એની આશા રાખી શકાય. કેમ કે 17 તારીખથી જે રાઉન્ડ ચાલુ થવાનું છે એ સૌ પ્રથમ વખત 2024 ની અંદર સૌ પ્રથમ જે બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે. કેમ કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે એ આપણે યુએસી અને જે શિયર ઝોન હતો એ પણ અરબ સાગર તરફથી જે આપણો લાભ મળ્યો છે, પણ હવે જે બંગાળની ખાડીનું જે પ્રેશર આવી રહ્યું છે જેને કારણે કદાચ બની શકે કે બાકાત હોય વિસ્તારોને લાભ મળી શકે. ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યની અંદર જૂન મહિના દરમિયાન આપણે 30 જૂન સુધીમાં એવરેજ સામાન્ય વરસાદ કરતા ઓછા વરસાદો નોંધાયા હતા. એ પછી આપણે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં અમુક વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાને કારણે જે રાજ્યની સરેરાશ હોય છે, એવરેજ હોય છે, એ નોર્મલ વરસાદો છે એ આપણે થઈ ગયા છે. જે ઘટ જૂન મહિનાની હતી એ જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં પુરવાર થઈ ગઈ છે, એનું પણ એક મોટું કારણ છે. આમ જોવા જઈએ તો આ વર્ષે પશ્ચિમ સૌરાષ્ટ્ર એમાં પણ જે દ્વારકા જિલ્લો છે ને, દ્વારકા જિલ્લાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર એક યુએસી હતી, યુએસી એટલે અપર એર સાયક્લોન જે હતું એને કારણે દ્વારકા જિલ્લામાં વરસાદો વધારે પડ્યો. દ્વારકા જિલ્લાની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો લગભગ 55 થી લઈને 60% સુધીના જિલ્લાની અંદર વરસાદ પડ્યા. પણ દ્વારકા જિલ્લાનું જે કેપિટલ છે, જેનું જિલ્લા મથક છે જામખંભાળિયાની અંદર સિઝનનો ટોટલ વરસાદ જે પડતો હોય એના 80% વરસાદ આજ 10 જુલાઈ સુધીમાં 80% વરસાદ બેન પડી ગયો છે. એટલે આ કોઈ સામાન્ય વાત નથી,
એક જ સેન્ટર ની અંદર આખા સિઝન નો 80% વરસાદ પડી જાય એટલે આ બહુ મોટી વાત કહેવાય. અને એ જામ ખંભાળિયા ની અંદર આપણે જોયું છે, અને જામ ખંભાળિયા અત્યારે રાજ્યનું માત્ર એક એવું સેન્ટર છે કે જ્યાં આ વર્ષનો 80% વરસાદ નોંધાયો છે. અને એ 80% વરસાદ છે જેને કારણે રાજ્યભરની જે સરેરાશ હોય છે એ સરેરાશ પ્રમાણે વરસાદની ખાદ પુરાઈ ગઈ છે, આવું ઓન પેપર IMD ના આંકડાઓ છે જણાવે છે. હા, એક ચોક્કસ વાત છે કે રાજ્યની અંદર આપ જેવા કહેવાય ને કે તટસ્થ મીડિયાના માધ્યમથી રાજ્યને એક સંદેશ મળતો હોય છે કે રાજ્યની અંદર સરેરાશ જે નોર્મલ વરસાદ પડવો જોઈએ પડી ગયો છે, છતાં પણ તમને બેન કોમેન્ટ જે રીતે તમે કીધું આવતી હશે કે અમારો વિસ્તાર તો બાકાત છે. શું કામ? તો કે આ જે IMD ની વાત છે એક સરેરાશ છે, એક બે સેન્ટર પૂરતી નથી. એટલે એક બે સેન્ટર બાકાત રહી ગયા એ પણ કોઈ નવી વાત નથી. દર વર્ષે કોઈ ને કોઈ 2-5% સેન્ટર બાકાત રહેતા હોય, એવી જ રીતે આ વિસ્તારો બાકાત છે. અને 17 તારીખથી 9 રાઉન્ડ ચાલુ થાય તેમાં એ વિસ્તારોને પણ લાભ મળે એવી આપણે આશા પણ રાખીએ અને ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ. હવે બીજી વાત છે કે આ જ દિવસ સુધી જે વરસાદ હતા જેમાં ખાસ કરીને 9-10 અને 11 જુલાઈ દરમિયાન મારા તરફથી અને બીજી અન્ય વેધર સંસ્થાઓ તરફથી જે આગાહી કરવામાં આવી હતી એ મુજબ 9 અને 10 તારીખે રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ નોંધાય છે. ખાસ કરીને ગઈકાલે 10 જુલાઈના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાય છે. આજે 11 તારીખની વાત કરવા જઈએ તો 11 તારીખે વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે મોડી રાત સુધીમાં વરસાદો છે જોવા મળશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર હળવાથી મધ્યમ વરસાદો જોવા મળે, કોઈ જગ્યાએ ભારે ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ મેઘ તાંડવ થાય તેવી શક્યતાઓ આજની તારીખે જોવા મળતી નથી. પછી કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે ભાગો છે એ ત્રણેય રીજનની અંદર આજની તારીખે છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે, એનાથી વિશેષ કોઈ મોટો વરસાદ થાય તેવી શક્યતા અમે માનતા નથી. અને આજે આ રાઉન્ડ પૂરો થાય એટલે આવતીકાલે 12 તારીખથી વરસાદો છે એ એકદમ ધીમે ધીમે ઘટી જશે. આવતીકાલે 12 તારીખથી 15 તારીખનું જે સેશન છે એ સેશન દરમિયાન છૂટા છવાયા ઝાપટાના હળવા વરસાદો છૂટા છવાયા પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. એ પછી 15 તારીખ પછી 17 તારીખથી એક નવી સિસ્ટમ આવશે, કેમ કે 16 જુલાઈના રોજ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર તૈયાર થશે અને એ ઝડપથી આગળ વધશે. એટલે 16 તારીખે જે લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે એની અસર લગભગ આપણે 17 જુલાઈથી ચાલુ થઈ જશે. 17 જુલાઈથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ આવશે, જોકે એને હજી સમય ઘણો બાકી છે એટલે એ આપણે લો પ્રેશર તૈયાર થયા પછી એની વિસ્તારથી વિશેષ માહિતી આપશું. પણ આજ દિવસ સુધીની જે કન્ડિશન છે એ પાયરબેન આ પ્રકારની કન્ડિશન છે. એટલે ચોક્કસથી કહી શકાય કે રાજ્યના 90% વિસ્તારોની અંદર સારો વરસાદ પડી પણ ગયો છે, પણ 10% વિસ્તારો છે એ બાકાત રહ્યા અને આ જે રેગ્યુલર પ્રક્રિયાનો ભાગ છે એ મુજબની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. અચ્છા, આ પણ થોડું વિસ્તારથી સમજવું છે કે જેમ કે અમદાવાદ છે તો અમદાવાદ બહુ જ મોટો વિસ્તાર છે એટલે અમુક એરિયામાં બિલકુલ વરસાદ ના પડે હોય ને, અમુક એરિયામાં અતિ ભારે, જેમ જૂનાગઢમાં પણ થયું છે, દ્વારકામાં પણ તમે કીધું એ પ્રમાણે. તો એ થવાનું કારણ શું? કારણ કે એકદમ નજીકના વિસ્તાર હોય તો પણ આ વિસ્તારમાં વધારે ને આ વિસ્તારમાં ઓછો વરસાદ, એનું મેઇન કારણ એ છે કે આ વર્ષે કોઈ જો બે પ્રકારે વરસાદની શક્યતા વધારે હોય. એક તો 700 HPA નું લેવલ હોય છે જે આપણે જમીનથી જે ઊંચાઈ હોય છે જે વાદળો આપણી ઉપર રહેલા હોય છે એ કાં તો 700 HPA લેવલે ગાઢ ભેજ જમા થાય ને ત્યાં વાદળો થાય, અથવા તો 850 HPA લેવલે કોઈ સારો મજબૂત સિંહજન જોવા મળે. જે સિંહજનની મેં આપણે શરૂઆતમાં બેન વાત કરી એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર થઈને જે સિંહજન પસાર થતો હતો એ 850 HPA લેવલે હતો, હવે એ સૌરાષ્ટ્ર ઉપર હતો. જો કદાચ ને એ સિંહજન છે એ મધ્ય ગુજરાત ઉપર થઈને પસાર થતો હોય તો અમદાવાદના પણ તમામ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની માફક જ વરસાદ જોવા મળે. પણ આ વર્ષે મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાત ઉપર કોઈ મોટું સિંહજન છે એ જોવા મળ્યું નથી, કેમ કે બંગાળની ખાડીની અંદરથી જે સિસ્ટમ આવતી હોય એની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર સિંહજન બનતા હોય છે. પણ આ વર્ષે અરબ સાગર તરફથી તમામ પ્રેશર આવ્યું છે જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર કોઈ સિંહજન જોવા નથી મળ્યું, જેને કારણે ત્યાં છૂટા છવાયા વરસાદો હતા. ઘણી વખત બેન એવું પણ થતું હશે કે તમારા વિસ્તાર હોય કે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાતના ભાગ હોય કે અક્ષરજેટ ભાગ હોય ત્યાં એકદમ ગાઢ વાદળ હોય, આપને એવું લાગતું હોય કે વરસાદ તો ટૂંક સમયની અંદર તૂટી પડશે અને આપણે એક પ્રકારે ગમરોળી નાખશે પણ એક છાંટો પણ ના પડે, આવું ઘણી વખત તમે જોયું હશે. એનું પણ મેઇન કારણ છે કે 700 HPA લેવલે અથવા તો 850 HPA લેવલે વાદળો હોય અને ત્યાં જો કે પાણીનો સંગ્રહ થયેલો હોય તો જ એ વરસાદ છે એ વરસી શકતો હોય. પણ મોટા ભાગના કેસમાં આ વર્ષે એવું બન્યું કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જે વાદળો હતા એ 850 HPA લેવલ કરતા પણ વધારે ઊંચાઈના હતા અને વધારે ઊંચાઈના જે વાદળો હોય
એ આપણે વરસાદ આપવા માટે સક્ષમ હોતા નથી. એટલે આ પરિસ્થિતિની અંદર એવું બન્યું છે કે ત્યાં 850 એચપી લેવલ, 700 એચપી લેવલ કોઈ ભેજ શિયર ઝોન કે વાદળો આવ્યા નથી, જેને કારણે છૂટા છવાયા વરસાદો છે એ અમદાવાદ હોય કે આસપાસના સેન્ટરોમાં જોવા મળ્યા છે, સાર્વત્રિક જોવા મળ્યા નથી. હા, એક ચોક્કસથી હું આપને વિશ્વાસપૂર્વક કહું છું કે 17 તારીખથી જે રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એમાં મધ્ય ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ પડે તેવી શક્યતાઓ છે, કેમ કે એ લો પ્રેશર બંગાળની ખાડીમાંથી આવશે. એટલે 850 એચપી લેવલે લગભગ એક કદાચ વેલમાર્ક લો પ્રેશર છે એ પણ રાજ્ય ઉપરથી પસાર થઈ શકે છે. એટલે આ એક મોટી વાત છે. એટલે એ નેક્સ્ટ હવે જે સેશન આવશે એ રાઉન્ડ ની અંદર આપણે સારા વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ જોઈ રહ્યા છે. અત્યારની કન્ડિશન પ્રમાણે અલગ અલગ જે પરિસ્થિતિ હતી એ મુજબ સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં નોંધાયા. અને મહત્વની વાત તો એ છે બેન કે ગયા વર્ષથી જે અલનીનો હતો, ઉનાળો પૂર્ણ થતા થતા એ નોર્મલ કન્ડિશનમાં આવ્યો, ન્યુટ્રલ આસપાસ આવ્યો, અત્યારે ન્યુટ્રલ થી ધીમે ધીમે નીચે જઈ રહ્યો છે. અને અમે ઘણા સમયથી આપને એક માહિતી આપી રહ્યા છીએ કે જુલાઈ મહિનાના બીજા અથવા ત્રીજા અઠવાડિયાની અંદર લાનીના સક્રિય થશે. એ જ મુજબ આજની તારીખે વાત કરવા જઈએ તો આજે 11 જુલાઈ 2024 ના રોજ અમારું જે લાસ્ટ પ્રિડિક્શન છે એની અંદર અમને લાગી રહ્યું છે કે હવે ચાલુ અઠવાડિયાની અંદર, હવે બહુ સમય નહીં લાગે, આ જુલાઈ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે ને બેન, ચાલુ અઠવાડિયાની અંદર લાનીના સક્રિય થઈ જશે આવી પૂરી શક્યતા અમને દેખાઈ રહી છે. અત્યારે જે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ ઝડપથી ડાઉન થઈ રહ્યું છે, આ સંકેતો આપી રહ્યા છે કે ચાલુ અઠવાડિયાની અંદર લાનીના સક્રિય થઈ જશે. જો ચાલુ અઠવાડિયાની અંદર લાનીના સક્રિય થઈ જાય અને આયોડી છે અત્યારે પોઝિટિવ ફેઝમાં છે, આયોડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં છે, ઓક્સોટ્રોફ છે એ છેલ્લા 5 વર્ષની સરખામણીએ જોઈએ તો જ્યારે નૈઋત્યનું ચોમાસું આપણા રાજ્યની અંદર ચાલતું હોય ત્યારે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીના દરિયાકાંઠે ઓક્સોટ્રોફ હોય છે, એ છેલ્લા 5 વર્ષની સરખામણીએ ખૂબ મજબૂત પોઝિશનની અંદર ચાલુ વર્ષે એટલે કે 2024ની અંદર દેખાઈ રહ્યો છે. આ તમામ પરિબળો એવું સૂચવી રહ્યા છે કે આ હવે લાનીના સક્રિય થાય તો ટૂંક સમયની અંદર, એટલે કે આ જુલાઈ મહિનાના જે હવે 20 દિવસ કે 18-20 દિવસ બાકી છે, આ દિવસો દરમિયાન ખૂબ ભારે વરસાદો છે એ પણ રાજ્યની અંદર આપણે જોવા મળશે. અને જે ખૂબ ભારે વરસાદો જોવા મળશે એની અંદરના જે વૈજ્ઞાનિક કારણ છે બેન, એ પણ લાનીના, આયોડી અને ઓક્સોટ્રોફ જેવા પેરામીટરો છે કારણભૂત છે અને એને કારણે આપણે સારા વરસાદો છે એ પણ આવનારા દિવસમાં જોવા મળશે. એટલે જે તમને કોમેન્ટો આવતી હશે કે અમુક વિસ્તારમાં વરસાદ નથી આવતો તો એ તમામ વિસ્તારો પર પણ વરસાદી એક સારો લાભ મળશે, કેમ કે સાર્વત્રિક વરસાદ થઈ જાય અને ધોધમાર વરસાદ થાય એટલે તમામ વિસ્તારોને આ વરસાદનો લાભ આગળના દિવસોમાં મળી જશે બેન. ઓકે પરેશભાઈ, એટલે તમે જે કીધું એ પ્રમાણે આપણે અત્યારે 17 તારીખ સુધી રાહ જોઈએ કેવો વરસાદ પડે છે, પછી જે નવી સિસ્ટમ આવે છે એ વિસ્તારથી સમજીશું કે ત્યારે કેવો વરસાદ પડવાનો છે. પણ જેટલા પણ લોકો એવું કહી રહ્યા છે કે અમારે ત્યાં વરસાદ ઓછો પડ્યો છે કે ધીરે પડ્યો છે કે આ વિસ્તારમાં વરસાદ જ નથી પડ્યો, એ બધા વિસ્તારમાં આ 1-2 દિવસમાં વરસાદ પડી જશે અને જો નથી પડ્યો તો ત્રીજા રાઉન્ડનો રાહ જોવાનું છે આપણે. પરેશભાઈ થેન્ક યુ સો મચ, આપ અમારી સાથે જોડાયા, આપે સમય આપ્યો, ધન્યવાદ.